હરિઓમ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ સત્ર પૂર્ણ થઈ ગયેલું. હવે આપણે દ્વિતીય સત્રમાં આપણે પાઠ છ આજે આપણે શીખીશું. આપણે પાઠ છ છે કમ્પ્યુટરની લાક્ષણિકતાઓ અને ઉપયોગ. તો આપણે આજે લાક્ષણિકતા વિશે શીખીએ. તો કમ્પ્યુટર એક ઇલેક્ટ્રોનિક મશીન છે. શું છે? ઇલેક્ટ્રોનિક મશીન છે. જે દરેક વસ્તુની જેમ કમ્પ્યુટરમાં પણ વિવિધ પ્રકારની લાક્ષણિકતા ધરાવે છે. જેમ કે ઝડપ, ચોક્કસાઈ, સંગ્રહ શક્તિ, સ્વયં સંચાલન, અવિરત, થાક્યા વિના કાર્ય કરવું, વિવિધતા, વિશ્વાસપાત્રમાં વગેરે લાક્ષણિકતાઓ કમ્પ્યુટરની છે. તો આજકાલ કમ્પ્યુટરમાં દરેક ક્ષેત્રમાં જ્યાં જઈએ ત્યાં આપણને કમ્પ્યુટર જોવા મળે છે. તેના વગર કોઈ પણ કાર્ય બહુ અઘરું અને મુશ્કેલ પડે છે. તો આપણે ખાસ આજે કમ્પ્યુટરની લાક્ષણિકતાઓ વિશે જોઈએ કે કમ્પ્યુટરની લાક્ષણિકતા શું છે. તો કોઈ પણ વસ્તુ વિવિધ પ્રકારના લક્ષણો ધરાવે છે. શું ધરાવે છે? વિવિધ પ્રકારના લક્ષણો ધરાવે છે, જેને તેની વસ્તુની લાક્ષણિકતા કહે છે. કમ્પ્યુટર પણ વિવિધ પ્રકારના લક્ષણો ધરાવે છે, જેની પણ લાક્ષણિકતાઓ છે. ઉદાહરણ તરીકે જોઈએ તો જેમ કે નોટબુકમાં લખવા માટે પેન નીચે મુજબના પેન જે લક્ષણો ધરાવે છે, જેમ કે તેનો ઉપયોગ નોટબુકમાં લખવા માટે કરીએ છીએ. પેનમાં શાહી ભરેલી હોય છે. સામાન્ય રીતે પેનનો કે પેન્સિલનો આકાર કેવો હોય છે? નળાકાર હોય છે. તો તે વિવિધ રંગીન પ્રકારમાં પેન આપણને લાલ, લીલી, કાળી, વાદળી, બ્લુ એ અલગ અલગ પ્રકારની આપણને પેન જોવા મળે છે અને આપણે અલગ અલગ કલરમાં લખાણ લખી શકીએ છીએ. તેવી જ રીતે આ જ રીતે કમ્પ્યુટર પણ વિવિધ લાક્ષણિકતાઓ ધરાવે છે. જેમ પેન લાક્ષણિકતા ધરાવે છે, તેમ કમ્પ્યુટર પણ અલગ અલગ લાક્ષણિકતા ધરાવે છે. કમ્પ્યુટર વિવિધ લાક્ષણિકતાને કારણે આજે આપણને બહુ જ ઉપયોગી બન્યું છે, જે આપણા જીવનમાં બહુ મહત્વનું ધરાવે છે. તો કમ્પ્યુટરની લાક્ષણિકતાઓમાં આપણે જોઈએ તો ઝડપ, શેના વિશે જોઈએ? ઝડપ વિશે જોઈએ તો ઝડપ, કમ્પ્યુટર ખૂબ જ ઝડપી પ્રક્રિયા કરે છે. તેની લાક્ષણિકતા તેના પછી
કમ્પ્યુટર દ્વારા કરવામાં આવતું કાર્ય ખૂબ જ ચોક્કસાઈ પૂર્વક હોય છે, ખૂબ જ ચોક્કસાઈ પૂર્વક હોય છે, ખૂબ જ ચોક્કસાઈ પૂર્વક હોય છે. કમ્પ્યુટર ગુંજવણ ભરેલ ગાણિતિક અને તાર્કિક પ્રશ્નોનો ઉકેલ કોઈ પણ ભૂલ વગર કરી આપે છે. કમ્પ્યુટર દ્વારા દર્શાવવામાં આવતું પરિણામ ચોક્કસ હોય છે. શું હોય છે? કમ્પ્યુટર દ્વારા દર્શાવવામાં આવતું પરિણામ ચોક્કસ હોય છે. તો કમ્પ્યુટર દ્વારા કરવામાં આવતું કાર્ય ખૂબ જ ચોક્કસાઈ પૂર્વકનું હોય છે. કમ્પ્યુટર ગુંજવણ ભરેલ ગાણિતિક અને તાર્કિકના જે પ્રશ્નો હોય છે તે ખૂબ જ ઝડપથી અને ચોક્કસાઈ પૂર્વક અને ભૂલ વગર તે કાર્ય આપણને કરી આપે છે. કમ્પ્યુટર દ્વારા જે કામ કરીને દર્શાવવામાં આવતું જે પરિણામો છે ચોક્કસ હોય છે. જો કમ્પ્યુટરમાં ખોટી માહિતી દાખલ કરવામાં આવે તો જ પરિણામ ખોટું બને છે. તે ચોક્કસાઈ પૂર્વક જવાબ આપતું હોવાથી તે માનવી માટે ભરોસાપાત્ર સાધન છે. જેમ કે આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી આપણે કોઈ નાની મોટી ગણતરી કરવાની હોય તો આપણને ગણતરી કરતાં થોડી અચકાઈ જવાય. જ્યારે આપણને એ જ ગણતરી ધ્યાનથી આપણને ફટાફટ કરી આપે છે, આપણને તેના પર વિશ્વાસ છે તે સાધન ઉપર કે આપણું કાર્ય સારી રીતે અને સારું અને એકદમ પરફેક્ટ હશે એવું લાગે છે. તેમજ આ કમ્પ્યુટર પણ આપણને કોઈ પણ આપણે ગાણિતિક કોઈ પ્રશ્ન હોય, કોઈ ઉકેલ તમારે જોઈતો તો તમે ભૂલ કરી હોય તો જ કમ્પ્યુટર ભૂલ કરે છે, બાકી એ જાતે ભૂલ કરતું નથી. જો તેમાં આપણે ભૂલ ના હોય તો કમ્પ્યુટરની ભૂલ હોતી નથી, એ હંમેશા આપણને સાચું જ કાર્ય કરી આપે છે. પછી આપણે જોઈએ સંગ્રહ શક્તિ. સંગ્રહ શક્તિ, તો સંગ્રહ શક્તિ જોઈએ આપણે કે કમ્પ્યુટરની ત્રીજી લાક્ષણિકતા છે સંગ્રહ શક્તિ. કમ્પ્યુટરની ત્રીજી લાક્ષણિકતા છે સંગ્રહ શક્તિ. વિવિધ પ્રકારની માહિતીને સંગ્રહ કરવાની ક્ષમતાને સંગ્રહ શક્તિ કહે છે. શું કહે છે? વિવિધ પ્રકારની માહિતીનો સંગ્રહ કરતી કમ્પ્યુટર વિવિધ પ્રકારની માહિતીનો સંગ્રહ કરી શકે છે. કમ્પ્યુટરમાં લખાણ, ચિત્ર, ઓડિયો, વિડિયો પ્રકારની માહિતીનો આપણે સંગ્રહ કરી શકે છે. કમ્પ્યુટરમાં માહિતીનો સંગ્રહ કરવા માટે આપણે હાર્ડ ડિસ્ક કે સીડી કે ડીવીડી, પેન ડ્રાઈવ વગેરે જેવા સાધનનો આપણે ઉપયોગ કરીએ છીએ. કમ્પ્યુટરમાં સંગ્રહ માટે જરૂર પડે તો આપણે પાછી ગમે ત્યારે આપણે જે જોઈએ એ વસ્તુ આપણે મેળવી શકીએ છીએ. કમ્પ્યુટરમાં ઘણા લાંબો સમય સુધી એ જે આપણે સંગ્રહ કરેલી સેવ કરેલી વસ્તુ છે તે સાચવી રાખે છે અને જ્યારે આપણને જરૂર પડે ત્યારે તેમાંથી આપણે પાછી મેળવી શકીએ છીએ. એટલે કે કોઈ પ્રસંગ અનુરૂપ આપણે કોઈ પ્રસંગ છે, કોઈ ફોટા છે, કોઈ ફંક્શનમાં વિડીયો છે, તો કોઈ મૂવી છે, એ બધી વસ્તુ જો આપણે પેન ડ્રાઈવમાં કે સીડીમાં આપણને સાચવીને રાખી હોય અને 10 વર્ષ પછી પણ આપણે જોવી હોય તો પણ આપણે તે વસ્તુ એ જ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ. એટલે કે કમ્પ્યુટરમાં એક પ્રકારની સંગ્રહ શક્તિ છે જે કમ્પ્યુટર લાંબા સમય સુધી આપણને સાચવી
જે આ તેવી જ રીતે આપણે આપણા મગજમાં આપણે આટલી વસ્તુ બધી આપણે સંગ્રહ કરી શકતા નથી, થોડો સમય જાય અને આપણે ભૂલી જઈએ છીએ, પણ કમ્પ્યુટર ભૂલતું નથી. પછી તેની લાક્ષણિકતા સ્વયં સંચાલન, કઈ છે ચોથી? સ્વયં સંચાલન. કમ્પ્યુટરની લાક્ષણિકતા છે વિવિધતા. તો વિવિધતામાં જોઈએ આપણે, વિવિધતા એટલે કે જુદા જુદા ક્ષેત્રોમાં કમ્પ્યુટરની ઉપયોગીતાને વિવિધતા કહે છે. જુદા જુદા ક્ષેત્રોમાં એટલે કે જુદી જુદી જગ્યાએ કમ્પ્યુટરનું દરેક કાર્ય જુદું જુદું હોય છે. જેમ કે હોસ્પિટલમાં, તો હોસ્પિટલનું કાર્ય પણ કમ્પ્યુટરનું કઈ જુદી રીતે હોય છે. એમાં દર્દીઓનો ડેટા સાચવવાનો, દર્દીઓના રોગનું નિષ્ણાત તારવવા માટેનું, એ બધી વસ્તુઓ પડતી નથી. એટલે કે કેટલા પણ મુશ્કેલ કામ હોય તો પણ કમ્પ્યુટર આપણને સારી રીતે આપણું કાર્ય કરી આપે છે. એટલે તેમાં કમ્પ્યુટરમાં પણ વિવિધતા જોવા મળે છે.
તેના પછી છે સાતમો વિશ્વાસ પાત્ર. સાતમી લાક્ષણિકતા છે વિશ્વાસ પાત્ર. વિશ્વાસ પાત્ર તો એટલે કે કમ્પ્યુટર દ્વારા ચોકસાઈપૂર્વક કાર્ય કરવામાં આવતું કાર્ય કમ્પ્યુટરની વિશ્વાસ પાત્રતા દર્શાવે છે. કમ્પ્યુટરને આપવામાં આવતું કાર્ય કોઈ ચોક્કસ અને વિશ્વાસપૂર્વક કરે છે. કમ્પ્યુટર સાચી માહિતી આપવામાં આવે તો 100% પરિણામ સાચું હોય છે. જો આપણે ખોટી માહિતી આપીએ હોય તો આપણું પરિણામ ખોટું આવે. જો આપણે સાચી માહિતી સાચા ડેટા નાખ્યા હોય તો આપણું કામ પરફેક્ટ જ થાય છે. વિશ્વાસ જ હોય કે આપણે સાચું નાખ્યું છે તો આપણું કામ સાચું જ થવાનું. પણ જો તમે ખોટું જ નાખ્યું હોય તો અંદર સાચવાની આશા કરો તો સાચું ક્યાંથી મળે? આપણે ખોટું જ નાખ્યા તો પરિણામ સાચું ક્યાંથી આવે? આપણે સાચું નાખ્યું હોય તો પરિણામ સાચું મળે ને. કમ્પ્યુટર દ્વારા દર્શાવવામાં આવતા 100% સાચા પરિણામને કારણે તે માનવીનું વિશ્વાસ પાત્ર બન્યું છે. જેમ કે આપણે કોઈ આંબો રોપ્યો છે, આપણે બાવળ રોપીએ અને આંબાની આશા કરીએ તો આંબો ક્યાંથી થાય? પછી એમ કે કેરી લાગે, લાગે ના લાગે? આપણે બાવળ રોપ્યો હોય અને આંબાની આશા કરીએ તો ક્યાંથી થાય? અને આંબો રોપ્યો હોય તો આંબો જ થાય, બાવળ રોપ્યો હોય તો બાવળ જ થાય. એવી રીતે આપણે જો કોઈ સાચું આપણે જો સાચા ડેટા નાખ્યા હોય તો સાચું થાય, આપણે ખોટા નાખ્યા હોય તો ખોટું જ થાય. એટલે કે કમ્પ્યુટર ઉપર એક વિશ્વાસપાત્ર વિશ્વાસ છે કે આપણું કાર્ય હંમેશા સાચું આપણે નાખીએ તો આપણું કાર્ય સાચું કરે અને 100% સાચા પરિણામના કારણે એ આપણું વિશ્વાસપાત્ર બન્યું છે. આ કમ્પ્યુટરની આપણે આજે 7 લાક્ષણિકતા વિશે જોયું. હવે આપણે આ 7 લાક્ષણિકતા પૂરી થઈ ઝડપ, ચોક્કસાઈ, સંગ્રહ શક્તિ, સ્વયં સંચાલન, અવિરત કાર્ય, વિવિધતા અને વિશ્વાસપાત્ર આ આપણે 4 લાક્ષણિકતા જોઈ. હવે કમ્પ્યુટરના ઉપયોગો શું છે? કમ્પ્યુટરના ઉપયોગો જોઈએ તો આજકાલ કમ્પ્યુટરનો દરેક ક્ષેત્રમાં ઉપયોગ થઈ રહ્યો છે. દિન પ્રતિદિન અદ્યતન ટેકનોલોજી શોધવાના કારણે કમ્પ્યુટરના ફાયદાઓ વધી રહ્યા છે. કમ્પ્યુટરના વિવિધ ફાયદાઓને કારણે આપણે સ્માર્ટ મશીન બન્યું છે. કમ્પ્યુટરના મુખ્ય ફાયદા આપણે જોઈએ તો કમ્પ્યુટરમાં પત્ર લેખન, અહેવાલ લેખન વગેરે બનાવી શકાય છે. શું કરી શકાય છે? ખાસ તો કમ્પ્યુટરમાં પત્ર લેખન, અહેવાલ લેખન, અહેવાલ લેખન બનાવી શકાય છે. કમ્પ્યુટર વડે કમ્પ્યુટરમાં સંગીત સાંભળી શકાય છે અને વિડીયો પણ જોઈ શકાય છે.
કમ્પ્યુટર જ્ઞાનમાં વિવિધ પ્રકારની ગેમ્સ રોમાંચ માણી શકાય છે. અન્ય વિવિધ પ્રકારની કામગીરી કરવા માટે તેનો
ઉપયોગ થાય છે. આજકાલ કમ્પ્યુટરના અમુક ક્ષેત્રે તમે જો તો ટિકિટ આરક્ષણ કરવા માટે, શું કરવા માટે, ટિકિટ આરક્ષણ કરવા માટે કરાઈશું. આજે આપણો પાઠ અહીંયા પૂર્ણ થાય છે. નમસ્તે વિદ્યાર્થી મિત્રો.